જય ગૌ માતા જય ગોપાલ. તો આપણા ફાર્મમાં નવો બુલ આવી ગયો છે. શું વાત છે. અને પછી મસ્ત મજાના ભાઈ આપણી નાની વાસળી, આનું નામ હજી ફિક્સ કર્યું નથી પણ જોઈએ છે. અને એની જોડે મસ્ત મજાની વાતોચીતો કરીને મોજથી ભાઈ વાસળી છે ને એક નંબર. પછી આપણી લાખી તો જો ભાઈ. અને પંખોડી બેન દિવસનું 16 લીટર દૂધ આપતા તો ટાઈમનું 8 લીટર, અને અચાનક બીમાર પડવાથી દૂધ બંધ કરી દીધું છે. પછી પંખોડીને કીધું કે પંખોડી આવું તો થોડું હોય યાર. તો પંખોડીને દૂધ એકદમ ઓછું થઈ ગયું ને હવે એકદમ ટ્રાય કરી દીધી છે. અને ગોરલ અને શિવાની બંને ત્યાં મોજ કરી રહ્યા હતા. અને આ પણ મોજ કરે ને પછી થોડી ઘણી વાતો કરીને કેમ છે બધા મોજમાં હશો ને. જય ગૌ માતા જય ગોપાલ. પાછા આપણે જતા રહ્યા વાસળી જોડે ભાઈ એટલી બધી મસ્ત મજા આવે ને કેટલી ક્યુટ છે ને કે વાત જવા દો. એની જોડે જેટલો ટાઈમ પસાર કરો ને એટલો ઓછો ભાઈ. દિવસમાં 2-3 વાર તો એની જોડે હું જાઉં ત્યારે મને એમ થાય કે ના ભાઈ, કેમ કે નાનું બચ્ચું એટલું મસ્ત લાગે ને, એમાં પણ કાંકરેજનું હોય એટલે વાતો કંઈક અલગ હોય ભાઈઓ. જો તો ખરી તાકે તો મોજ આવી જાય. તમને વાસળી કેવી ગમે? એક મસ્ત ઢેલ જો, ઢેલ સીધી બાવળોમાં જ રહે અને બહાર આવું ગમતું જ નહીં. જો ભાઈ આ બાજુ પપ્પા ને સગતા ભાઈ બંને ચા પી રહે, ચાની ચુસ્કી મારે જો ભાઈ. વાહ ભાઈ વાહ. આ સગતો મોટું હતું. પછી આપણે ચા લઈએ. આપણે તો ભાઈ ગાયના દૂધની તો ચા પહેલી જ પીવો. ચલો ચા પીવા આવી જાઓ બધા. પછી મસ્ત મજાનું ઝાડ જુઓ, ઝાડ એકદમ ગ્રોથ એવો કર્યો ને કે મોજે આવી જાય એવું છે ભાઈ. જો એટલે ઝાડ તો આપણા ફાર્મની અંદર 3-4 એવા મસ્ત થઈ ગયા છે કેવા જો. બીજો પણ એક મસ્ત મજાનો લીમડો વાવી દીધો છે, જોઈ શકો છો. અને આ બાજુ આપણે એક બીજી ગણજી વાવી દીધી છે. સુપર જો ભાઈ, ગણજી થઈ ગયા મસ્ત. અને આ બાજુ જો પારેવને બોલાયા, સોરી આપણી લાખીને બોલાય ભેગી લાખી. અને આ બાજુ સુંર ભૂંડનો તમારે ત્રાસ કેવો કે મસ્ત મજાની કોમેન્ટ કરજો. અમારે તો ભાઈ બહુ જ છે, થરા સિટીની અંદર પણ બહુ છે. તમારા ગામડામાં કેવો છે કરજો કોમેન્ટ. અને ભાઈ આ બુલ આપણા ફાર્મમાં લાવ્યો નહોતો, ખાલી જસ્ટ આવ્યો હતો એટલે આપણે એને પૂરી દીધો હતો, કેમ કે ગાયને વખો ના પડે એના માટે કરી આપણે બુલ તો એક છે પારેવો. આ છે આપણી દુકાન. જય ગૌ માતા જય ગોપાલ. આ વ્લોગ તમને કેવો લાગ્યો એક મસ્ત મજાની કોમેન્ટ કરજો. અને આ વ્લોગ તમને જોવાની મજા આવતી હતી એક મસ્ત કોમેન્ટ કરજો. જય ગૌ માતા જય ગોપાલ. આ વ્લોગને સમાપ્ત કરીએ છીએ. અને આવા નવા વ્લોગ બનાવતા રહેશું. તમે ખાલી સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો, સાથ સહકાર આપતા રહેજો. સૌને ગૌ માતા સુખી રાખે. જય ગૌ માતા જય ગોપાલ.